हेलो फ्रेंड्स, स्वागत है आपનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં। હું ભાવનાબેન રાઠોડ। આજે આપણે જોશું સરગવાના અનેકાનેક ફાયદા। અત્યારની જનરેશનને ઘણાને નાની ઉંમરમાં ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય છે। ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ, પછી સાંધાના દુખાવા હોય કે કમરના દુખાવા હોય, લોહીની કમી હોય કે પછી સ્કિન પ્રોબ્લેમ હોય કે વાળ ઉતરતા હોય, તો અનેક રોગોમાં સરગવાનો પાવડર તમને ખૂબ જ ઉપયોગી થશે। ઘરમાં નાના બાળકો સરગવો ખાવો ઘણી વખત પસંદ નથી કરતા હોતા, તો રેગ્યુલર બનતા દાળ શાક કે રોટલીના લોટમાં તમે સરગવાના પાવડરનો ઉપયોગ કરી શકો છો અને બધાને સરગવાનો ફાયદો આપી શકો છો। તો ફ્રેન્ડ્સ, આ રીતે તમે એક વખત બનાવશો ને એટલે આખું વર્ષ સ્ટોર કરશો, આ પાવડર બિલકુલ ખરાબ નહીં થાય। તો ચાલો બનાવીએ સરગવાનો પાવડર। તો 100 ગુણોથી ભરપૂર એવો સરગવાનો પાવડર બનાવવા માટે અહીંયા મેં 2 કિલો સરગવાની શીંગો લીધી છે અને એકદમ સરસ તાજી શીંગો લીધી છે। તમે જોઈ શકો છો કે જ્યારે હું સરગવો લેવા ગઈ ને, તો સરગવાના જે ઝાડ હતું ત્યાંથી મને સરગવાના માલિકે આ રીતે શીંગો તોડીને જ આપેલી છે અને તમે જોઈ શકો છો એકદમ ફ્રેશ શીંગો છે। તો પાવડર બનાવવા માટે બને ત્યાં સુધી આ રીતના ફ્રેશ શીંગોનો ઉપયોગ કરવાનો। તો સરગવાની શીંગોને મેં સારી રીતે ધોઈ અને કોટનના કપડાથી સારી રીતે સાફ કરી લીધી, પછી જ આ રીતે આપણે ઉપયોગમાં લેવાનો છે। તો અહીંયા એક મોટું વાસણ લીધેલું છે। તો સરગવાના આ રીતના આપણે મીડિયમ સાઇઝના ટુકડા કરી લેશું અને એક ચીરના એક ભાગની આ રીતના આપણે 4 ચીરો કરી લેશું। આ રીતે કરવાથી સરગવાની શીંગો ઝડપથી સુકાઈ જશે। ફ્રેન્ડ્સ, અત્યારના બાળકો સરગવો ખાવું પસંદ નથી કરતા, પણ જો તમે આ રીતે સરગવાનો પાવડર બનાવી અને દાળ શાકમાં ઉપયોગમાં લેશો ને, તો ઘરના બધાની હેલ્થનું ધ્યાન રહેશે અને બધાને સરગવાના ફાયદા મળી રહેશે। તો આ રીતે બધા જ સરગવાના આપણે ટુકડા કરી અને 4 ભાગ કરી લેશું। અહીંયા બધી જ શીંગોના ટુકડા કરી અને આ રીતે 4 ભાગમાં સમારી લીધેલા છે। સરગવાના ટુકડા આપણે તડકે સૂકવી દેશું। જો તમારે તડકો આવતો હોય તો તમે તડકે જ સૂકવજો। મારે ફ્લેટમાં એટલો બધો તડકો નથી આવતો, તો અત્યારે હું પંખા નીચે જ સૂકવી દઉં છું। અહીંયા 2 દિવસમાં સરગવાની શીંગો એકદમ સરસ સુકાઈ ગઈ છે। આ રીતે તમે 2 કે 4 ભાગ કરીને સરગવાની શીંગો સૂકવશો ને એટલે તરત જ સુકાઈ જશે। તમે જોઈ શકો છો કે હાથેથી કટ કરતા બધી શીંગો એકદમ આરામથી કટ થઈ જાય છે। આટલી શીંગ સુકાઈને પછી જ આપણે શીંગને પીસવાની। જો શીંગમાં થોડું ઘણું મોઇસ્ચર રહેલું હશે ને, તો લાંબા ટાઈમે તમારો સરગવાનો પાવડર ખરાબ થઈ જશે, એ વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું। હવે સુકાયેલી સરગવાની શીંગો એક મિક્સર જારમાં લઈ લેશું અને સાથે કોઈ પણ વસ્તુ ઉમેર્યા વગર સરગવાની શીંગો પીસી લેશું। અહીંયા પાવડર એકદમ સરસ તૈયાર થઈ ગયો છે, ચાળી લેશું। તો અહીંયા એક મોટા પોળા વાસણ ઉપર આ રીતે ચાયણો રાખેલો છે। પીસેલો પાવડર આપણે ચાયણીમાં લઈ લેશું। અહીંયા શીંગો એકદમ સરસ સુકાયેલી હોવાથી તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત એવો પાવડર તૈયાર થઈ ગયો છે। તો તમે જુઓ એકદમ સરસ સફેદ દૂધ જેવો આપણો પાવડર તૈયાર થાય છે। તો તૈયાર કરેલો બધો જ પાવડર ચાળી લેશું। તો અહીંયા બધી જ શીંગો પીસી અને મેં આ રીતે પાવડર તૈયાર કરી લીધો છે અને થોડો વધારાનો મોટો ભાગ રહેલો એને મેં આ નાના મિક્સરના જારમાં પીસી લીધું છે। આ ચટણીના જારમાં વધેલો ભાગ સારી રીતે પીસાઈ જાય છે। બાકી રહેલો ભાગ પણ આપણે આ રીતે ચાળી લઈશું। તો અહીંયા ફરી પાછું પણ મેં ચાળી લીધું છે। હવે આ વધેલા ભાગને તમે ફરી પાછું પીસી અને રાખી શકો છો અને જો હવે તમારે વધારાની મહેનત ના કરવી હોય તો આ વધેલો ભાગ છે એ તમે શાકમાં ઉપયોગમાં લઈ શકો છો। કોઈ પણ શાક બનાવો, આ 1 ચમચી પાવડર ઉમેરી દેવાનો। આ મોટો ભાગ છે એ શાકમાં એકદમ આરામથી મિક્સ થઈ જશે। તો સાઈડ પર રાખી દેશું અને અહીંયા તમે જોઈ શકો છો એકદમ મસ્ત મજાનો પાવડર તૈયાર થઈ ગયો છે। બજારમાં મળતી એકદમ મોંઘી પ્રોડક્ટ તમે ઘરે આ રીતે આરામથી બનાવી શકો છો અને આ પાવડર તમારે કઈ રીતે ઉપયોગ લેવાનો છે એ પણ હું તમને આગળ જણાવી દઈશ।
તો તૈયાર કરેલો પાવડર આ રીતના કોઈ સાફ કાચની બોટલમાં ભરી દેવાનો. તો અહીંયા આપણે 2 કિલો સરગવાની શીંગો લીધેલી. 2 કિલો શીંગમાંથી 500 ગ્રામ જેટલો આ સરગવાનો પાવડર તૈયાર થયેલો છે. બજારમાંથી જો તમે આ પાવડર ખરીદી કરો ને તો 700 થી 800 રૂપિયામાં તમને આ પાવડર મળે, પણ ઘરે બનાવશો એટલે માત્ર 100 થી 150 રૂપિયામાં તમારે આ પાવડર તૈયાર થઈ જશે. અને આ રીતે પાવડર બનાવી અને તમે 1 વર્ષ સુધી રૂમ ટેમ્પરેચર પર રાખી અને સ્ટોર કરી શકો છો. તો સરગવાનો પાવડરનો ઉપયોગ કઈ રીતે કરવો એ પણ આજે તમને જણાવી દઉં છું. અહીંયા મેં દૂધી અને ચણાની દાળનું શાક બનાવેલું છે. તો આ શાકમાં આપણે તૈયાર કરેલા પાવડરમાંથી 1 ચમચી પાવડર ઉમેરી દેશું અને મિક્સ કરી દેશું. શાક વઘારી લીધા પછી આ રીતે આપણે પાવડર ઉમેરવાનો છે અને પાવડર પણ મસાલા સાથે થોડીવાર આ રીતે સાંતળી લેશું, જેથી મસાલામાં પાવડરની સુગંધ એકદમ સરસ આવી જાય. ઘણી વખત બાળકો સરગવાનું શાક ખાવું પસંદ નથી કરતા, પણ તમે આ રીતે શાકમાં અને રોટલીના લોટ બાંધવામાં પાવડર ઉમેરી દેશો તો સરગવાનો બધાને ફાયદો મળશે અને અનેક રોગોમાં રાહત પણ મળશે. તો અહીંયા તમે જોઈ શકો છો કે મસાલા સાથે મેં પાવડર એકદમ સારી રીતે મિક્સ કરી દીધો છે. તો અહીંયા થોડી જ વારમાં તમે જુઓ કે સરગવાનો પાવડર મસાલા સાથે એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. હવે શાકમાં તમે જરૂર પૂરતું પાણી ઉમેરી અને કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું. ચાર સીટીમાં શાક તૈયાર. તો સરગવાના પાવડર સાથે શાકનો સ્વાદ પણ બહુ સરસ આવશે, સાથે સરગવાના ફાયદા પણ મળશે. તો હવે અહીંયા રોટલીનો લોટ લીધેલો છે, તો રોટલીના લોટમાં પણ આપણે તૈયાર કરેલો પાવડર 1 ચમચી ઉમેરી દઈશું અને મિક્સ કરી દઈશું. આ રીતે 1 ચમચી પાવડર ઉમેરવાથી રોટલીના કલરનો પણ બિલકુલ ફરક નહીં પડે. હવે બસ આ લોટ બાંધી અને રોટલી બનાવી લ્યો અને ઘરના બધાને સરગવાના અનેક ફાયદાઓ આપો. તો સરગવાનો પાવડર આ રીતે મસાલિયાના ડબ્બામાં ભરી લેવાનો. જ્યારે તમે શાકના મસાલા કરો એની સાથે સરગવાનો પાવડર પણ 1 ચમચી ઉમેરી દેવાનો, જેથી તમારે અલગથી મસાલા યાદ રાખવાની જરૂર નહીં પડે. તો ફ્રેન્ડ્સ, આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે 300 થી વધુ રોગો સામે રક્ષણ આપતા સરગવાના પાવડરની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.